દર્શક મિત્રો, મારી ચેનલ રેલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. ને આજે ઘણા સમય પછી ઠંડુ વાતાવરણ થયું છે. વરસાદની 1 મહિનો રહીને ઇનિંગ નવી ચાલુ થઈ છે. તો એવામાં ખંભાતના દાબડા તમે બધાએ વાત તો સાંભળી હશે ને કદાચ ઘણા લોકોએ ખાધા પણ હશે. પણ ખંભાતમાં જે દાબડા બનાવે છે ને એ કરતાં સહેજ અલગ કરવાના છે. થોડોક ફરક છે પણ તમને ખાવાની ખૂબ મજા આવશે. મેં ખંભાતમાં ખાધેલા છે, પછી મેં સુરત પણ ખાધેલા છે એકવાર, અને પછી હું મારી રીતે અત્યારે બનાવું છું. ચાલો તમને ટેસ્ટ કરાવું. મિત્રો, આપણે જે દેશી સવાણું આવે છે તેનો આવો ભૂકો કરી લીધો છે, હાવ કરકરો. આ છે લસણ, આદુ, મરચાંની પેસ્ટ, અડધો ઇંચ લગીન છે. 8 થી 10 કળી લસણ નાખ્યું છે, થોડી કોથમરી નાખી છે, અને હવે આ બધી પેસ્ટ આપણે ભેગી કરી દેવાની છે. મિક્સ થઈ ગયું, અને હવે જે મિક્સ કરવાનું છે એ મરચું છે, મીઠું, ધાણા જીરું. સવાણું તમને ખ્યાલ જ હશે, જે આપણે ચોખાના પૌવાનું તીખું આવે છે તે જરૂરિયાત મુજબ આપણે મરચું નાખી દેવું, 1 થી 1.5 ચમચી જેટલું. તમે તમારા સ્વાદ અનુસાર મરચું નાખો. મેં 1.5 ચમચી લીધું છે, અને 1 થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. થોડું એવું જરૂરિયાત મુજબ મીઠું. એવો ગરમ મસાલો એક ચપટી ભરી નાખીએ તો આપણે, તેનું તમારા સ્વાદ અનુસાર નાખવું. હવે આને છે ને આપણે મસળવાનું છે ફૂલ, એ અંદર એકદમ જો બધો મસાલો કમ્પ્લીટ થઈ જાય ને એવું એમ કરવાનું છે. કેમ કે સવાણની અંદર ઓલરેડી તેલ આવતું હોય છે, અને ઘણા લોકો તેલ પણ નાખતા હોય છે. આપણે તેલ નથી નાખવાનું, અને કોરો જ રાખવાનો છે મસાલો. ચમચી જેટલું પાણી છે મિત્રો, જોવો છો મારા હાથમાં, હું નાખું છું. એટલે મસાલો તમારો છે ને એકદમ, તેલ નાખો ને એની કરતાં 2 ચમચી પાણી નાખો ને એ મસાલો એકદમ, જે આપણે લસણ, આદુ, મરચાં જે નાખ્યા છે, કોથમરીનું, એકદમ છોંટવા મળશે. જો આવો કાયદેસર તમારે આવો માવો થઈ જાય. આ મસાલો તમે ઘરે તમારે ભાખરવડી બનાવી હોય ને એમાં તમે નાખી શકો છો. કે સવારની અંદર તલ, ગરમ મસાલો, સૂકો મસાલો બધું નાખેલું હોય છે, અને કમ્પ્લેટ આપણો આ મસાલો થઈ ગયો છે. તમે જુઓ એકદમ કોરો. અને હવે છે ને આ બટાટાની ફિગર શેપ પાડીને મેં પાણીમાં પલાળી દીધી હતી, અને હવે આપણે લઈ લેવું. જો એની અંદર આપણે આ મસાલો નાખી દેવું, કેમ કે પાણીમાં પલાળી દીધી એટલે મસાલો તમારો આમનામ છોંટી જશે. તમારે ખાલી પછી આમ લગાડવાની જ રહેશે. આ રીતે આપણે નાખતી જવાની છે બધી. આ રીતે મસાલો દબાવતો જવાનો હાથ વડે, કે જેથી કરીને મસાલો બહાર નીકળે નહીં, અને આવી જ બીજી ચિપ્સ હોય એ તરત આમ લગાડી દેવાની. પછી આમ એવું લાગે તમારે હાથ મારી દેવાનો. જો ઘણા લોકો બટાટાની સાલ કાઢી નાખતા હોય છે. તમે સાલ રાખો તો કાંઈ વાંધો નથી આવતો મિત્રો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો આ રીતે ફિટ કરી દેવાની. તો હવે જે આપણે છે ને દાબડા છે ને, દાબડાની અંદર બેટર બનાવવાનું છે. જે આપણે લોટ લઈ લઈએ છીએ 200 ગ્રામ જેવો. ની અંદર જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખશું. જરૂરિયાત મુજબ આપણે જે સોડા ટાટાનો આવે છે તે આપણે નાખશું. હવે તેને મિક્સ કરી દેવાનું છે. જે સોડા મીઠું નાખ્યું ને
પાણી નાખો. આપણે જરૂરિયાત મુજબ આપણે 1 ગ્લાસ પાણી લીધું છે. આપણે જે બેટર બનાવવાનું છે એ થોડુંક કાટું રાખવાનું છે, હાવ પતલું નથી કરવાનું. એટલે મેં 1.25 ગ્લાસ નાખી દીધું છે. અને આ લોટ મેં છાળી નાખ્યો છે અગાઉ અને પછી મેં લીધો છે, જેથી કરીને કોઈ લમ્સ ન રહે. ધીરે ધીરે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે એટલું જાડું છે, હજી આપણે થોડુંક પાણી નાખી દઈશું. એટલે શું છે, આપણે જે જોવે છે ત્યારે આપણું બેટર છે તે બની જાય. તો આપણે શુદ્ધ સિંગતેલ નાખી દીધું છે તવામાં અને હવે આપણે તાપ કરી દીધો છે નીચે. એટલે તેલ આવી જાય એટલે આપણા દાબડા પાડી દઈએ. અહીંયા આપણે થોડુંક જે આપણો બેટર છે એની અંદર થોડોક લીંબુનો રસ નાખીએ એટલે જે તેની મિક્સ કરી દઈએ એટલે રાબડું છે ને એકદમ લાઇટમાં આવી જાય અને જે આપણા જે દાબડા છે એકદમ ફૂલે. એ જો ફર્સ્ટ ક્લાસ બેટર બની ગયો છે. આપણા દાબડા છે તમે જોઈ શકો છો. ઘણી વખત કેવું થાય કે દાબડા તમારા વિછાવાય કરે, પણ બેતરમાં છે ને પૂરા જ તમારે પલાળી દેવાના અંદર, કે જેથી કરીને તેને છે ને કોટિંગ સરસ થઈ જાય. વિખાવાય કરશે. જો આ વિખાઈ ગયું એને આપણે સાઈડમાં મૂકી દેવાનું, બીજું લઈ લેવું એટલે તાત્કાલિક મેકી જ દેવાનું. આપણે દાબડા નાખ્યા અને 2-3 મિનિટ થઈ એટલે હવે આપણે આને એકવાર પલટી દઈશું. જો આ રીતે પલટી દઈશું જેથી કરી હરખા ચડી જાય. એકદમ ક્રન્ચી અને કરકરા રોલ. તૈયાર થઈ ગયા છે, એનું આપણે કટિંગ કરી નાખીએ. જોઈ શકો છો તમે એકદમ કમ્પ્લીટ. જો આ પરફેક્ટ દાબડું. હવે એને કાપી નાખીએ. જોઈ શકો છો તમે એકદમ જોરદાર. ચાલો મિત્રો, કારની આપણે રાહ જોઈ રહ્યા હતા કે ખંભાતના પ્રખ્યાત જે દાબડા છે તે આપણે બનાવી નાખ્યા છે. તમે જોઈ શકો છો. સાથે મેં ટમેટાનો કેચઅપ લીધો છે. ખંભાતમાં ચણાના લોટની કઢી મળતી હોય છે, પણ મેં આજ કઢી નથી બનાવી. અને તમે જોઈ શકો છો એકદમ દાબડો વડું જોરદાર. અને હવે આપણે ટમેટાના કેચઅપથી ટેસ્ટ કરીએ. તો જે આપણે દેશી અંદર લસણ નાખ્યું છે, મરચાં નાખ્યા છે, છેડિયા 3 નંગ નાખ્યા છે, પ્લસ જે સવાણું છે, થોડો ગરમ મસાલો છે અને મરચું નાખ્યું છે આપણે. પણ એનો લીધે એ બધાનો ટેસ્ટ છે ને આપણે જે ખંભાતના ખાવી ને કરતાં થોડોક અલગ આવી રહ્યો છે. એનું મેઇન કારણ હોય તો દેશી લસણ અને આપણે જે ગરમ મસાલો નાખ્યો છે તેનો ટેસ્ટ આખું દાબડાને અલગ લઈ જાય છે. અને આ દાબડા ખાવાની ખૂબ મજા આવે છે. જો આની અંદર તમારે આપણે કેમ પાણી નાખ્યું થોડુંક આપણે જે મસાલો બાંધવામાં, એમાં તમારે તેલ નાખવું પણ નાખી શકાય છે. અને પાણી તમે થોડુંક વધારે નાખશો તોય હાલ. જે આ કોરો રહ્યો ને કોરો ન રહે. જો મસાલોમાં થોડોક કોરો છે, દળદળો, એ ન રાખવો હોય
તમારે ભીનો રાખવો હોય તો એવો પણ થાય. દાબડા બનાવવાનું તમારે મેન ધ્યાન રાખવાનું કે જે બટેટાની પૂરી છે એકદમ મશીન દ્વારા પાડવાની, એટલે એકદમ પતલી પડે અને તમને ખાવાની પણ મજા આવશે. રંગેલું વાતાવરણ છે અને વરસાદે બીજી ઇનિંગ ખેલવાની શરૂઆત કરી છે અને તે દિવસે જ આપણે દાવલાવાળા બનાવ્યા છે. ખાવાની ખૂબ મજા આવી જાય મિત્રો, એકવાર ઘરે બનાવો એટલે બહુ મોજ આવી જાય. એકવાર બનાવો અને ટેસ્ટ કરી મને કહો કોમેન્ટમાં કેવું લાગ્યું તમને. જો મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. ઇન્સ્ટાગ્રામમાં રિયલ કાઠિયાવાડી પેજ છે આપણું, એને પણ ફોલો કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.